હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ટમેટા સોસ. ટમેટા સોસ માટે જોશે આપણે આ 500 ગ્રામ ટમેટા. આ મેં 500 ગ્રામ ટમેટા લીધા છે અને 2-3 વખત આપણે ધોઈ નાખ્યા છે. અને આને આપણે 500 ગ્રામ ટમેટા લીધા છે અને આપણે આવી રીતે બાફી નાખવાના છે. આવી રીતે ટુકડા કરી અને કુકરમાં આપણે 2 થી 3 સીટી મારી દેવાની છે. આની અંદર જો આવી રીતના બાફી નાખવાના છે. કુકરમાં નાખીને આપણે 3 સીટી મારશું એટલે સરસ બફાઈ જશે. આવી રીતે આડાવડા ટુકડા કરી નાખવાના છે. આમાં આપણે હવે આ ટમેટા કપાઈ ગયા છે, બરાબર. આ 500 ગ્રામ ટમેટા કપાઈ ગયા છે. એની અંદર આપણે બહુ ઓછું પાણી લેવાનું છે, અડધો ગ્લાસ જ, બસ અડધો ગ્લાસથી વધારે પાણી નથી લેવાનું. આપણે આખો ગ્લાસ પૂરો નથી ભરવાનો, કારણ કે આપણે એમાં 3 સીટી કરવાની છે. જો વધારે પાણી નાખશું તો પાછું આમાંથી ટમેટામાંથી પાણી છૂટું થશે. તો હવે હું આમાં 3 સીટી મારી દઉં છું. આની અંદર મીઠું કે કોઈ કાંઈ વસ્તુ નાખવાનું નથી આપણે. જો આપણા ટમેટા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આમાં આપણે 500 ગ્રામ ટમેટામાં ઓછામાં ઓછું અડધો ગ્લાસ, બહુ ઓછું પાણી નાખ્યું હતું, અડધો ગ્લાસથી પણ ઓછું પાણી નાખ્યું હતું. હવે આપણે આને બ્લેન્ડર મારી દેવાનું છે. જો આવી રીતના થઈ ગયું. આવી રીતના થઈ જાય એટલે આપણે આ ચાણીથી ગાળી લેવાનું છે. આ સોસનું આપણે આવે છે ચાણી, આની અંદર આપણે બધું ગાળી લેવાનું છે. આની અંદર બધા બી છે, સાલ છે, બધું નીકળી જશે. તમારે ચમચે વડે બધું આવી રીતના કાઢી નાખવાનું છે આપણે. બસ આવી રીતના બધું કાઢી નાખવાનું છે એટલે સરસ થશે. આ સોસ બહુ સરસ બને છે. આપણે ગાળી લીધો છે. બે છેલ્લે આપણે આ ટમેટાનો સોસ બન્યો છે. આપણે જે ટમેટા બાફીને બ્લેન્ડર મારીને ગાળી લીધું છે એ તમે જોઈ શકો છો. બરાબર 2 છેલ્લા છે. એની સામું આખું નથી છેલ્લું ભરવાનું, એકદમ અડધું છેલ્લું ખાંડ લેવાનું છે. 2 છેલ્લા આખા ભર્યા હોય તેની સામું બિલકુલ અડધું છેલ્લું જ આપણે ખાંડ લેવાની છે. અને અડધી ચમચી તજનો પાવડર ખાંડેલો, બહુ ઓછો લેવાનો છે, અડધી ચમચી જ. અને 4 થી 5 એલચીનો પાવડર છે, એ પણ મેં કચરો ખાંડી નાખ્યો છે. બસ આટલી જ વસ્તુ જોશે. અને એની માટે આપણે વઘારવા માટે જોશે આ ઘી લીધું છે. મેં 2 ચમચી ઘી છે. જો તમે જોઈ શકો છો, 2 ચમચી ઘી છે. આ 2 ચમચી ઘી લીધું છે આપણે. અને ધીમો ગેસ રાખવાનો છે થોડી વાર પૂરતો. હવે આ આપણે આવી રીતે આ સોસ આમાં નાખી દેવાનું છે. જો આમાં એડ કરી દીધું. આ બીજું છેલ્લું એડ કર્યું આપણે. અને આ સોસ તમે ઘરે બનાવશો ને એટલે બહુ સરસ થશે, બજાર કરતાં સારો થશે અને સસ્તો પણ પડશે અને ખાવા માટે પણ બહુ સારો છે આ. અને આમાં શું છે, આપણે બહારથી લાવી છીએ તો એમાં કેમિકલ્સ બધા આવતા હોય એટલે આપણે બધા અલગ અલગ લાવી કંપનીના. આ તજની અડધી ચમચી પાવડર છે. એમાં શું કેમિકલ્સ ને બધું આવતું હોય એટલે આપણે કોક વાર ઘણી વખત ગળામાં બળતું હોય છે. આમાં તો કોઈ જાતનું કંઈ આવતું જ નથી, બધી ઘરની જ વસ્તુ આમાં નાખવામાં આવે છે આપણે. એટલે એકવાર તમે બનાવજો ઘરે એટલે બહુ સરસ થશે. જો આટલું ઉકળી ગયું છે. હવે તમારે આ સોસ ઉકળતો તો મેં તમને વાત કરી ને કે 2 ટમેટાનો આપણે રસ બનાવેલો છે. ટમેટાનો 2 છેલ્લા રસ લેવાનો છે એનો, અને એનું અડધું અડધું છેલ્લું ભરીને આપણે ખાંડ લેવાની છે. એટલે હવે તમારે ઓછામાં ઓછું 15 મિનિટ તો ઉકળવાનું જ છે, ધીમે ગેસે ઉકળવા દેવાનું. પછી તમારે જો ચેક કરો કેવી રીતના કરો કે કેવી રીતના ઘટ બન્યો છે, તો તમે આ કોઈ પણ રકાબી લઈ શકો છો. તેને આવી રીતના આમ કરીને જોઈ લેવાનું. જો એકદમ ઘટ દેખાય છે, પતલો હોય તો એકદમ ચાની ઘોડે નીચે આવી જાય અને આ એકદમ ઘટ થઈ ગયો છે. જો તમને આવી રીતના ખ્યાલ આવી જશે કે આપણો સોસ તૈયાર થઈ ગયો છે, બરાબર.
તો આપણા સોસ તૈયાર થઈ ગયો છે અને બજાર કરતાં સારો અને સસ્તો અને ઘરે ખાવાની પણ તમને ખૂબ જ મજા આવશે. કોઈ પણ કેમિકલ્સ નાખ્યા વગરનો ઘરનો સોસ છે તૈયાર. 10 થી 15 મિનિટમાં તમારો સોસ તૈયાર થઈ જશે, વધારે ટાઈમ નથી થતો. આપણો છે આ તૈયાર સોસ. આ 500 મેં ટામેટા લીધા તો આટલી મેં સામગ્રી નાખી હતી તો અડધું બાઉલ આપણું ભરાણું છે. પછી આપણે જેવું એમ થાય કે આપણે વધારે બનાવો તો વધારે પણ બનાવી શકીએ છીએ. આની જોડે કોઈ થેપલા હોય, આલુ પરોઠા હોય કે કોઈ આપણે કોઈ પણ ફરસાણ કોઈ પણ જાતનું બનાવ્યું તેની જોડે પણ તમે ખાઈ શકો છો. તો આપણા ઘરમાં સામગ્રી હોય તો આપણે ફટાફટ બનાવી શકીએ છીએ, બહાર લેવા જવાની કોઈ જરૂર નથી પડતી આપણે.